न्यूज़ में आपનું સ્વાગત છે। દિવાળી પર 7000 થી 18000 રૂપિયા વધીને અપાશે પગાર કર્મચારીઓને મોદી સરકારની દિવાળી કી। ક્લર્કના પદ માટે અરજી કરવાની છેલ્લી તારીખ આવી નજીક, ડિસેમ્બરમાં યોજાશે પ્રિલિયમ પરીક્ષા। જામનગરમાં આવતીકાલથી ન્યુમોકોકલ વેક્સિન આપવાનો થશે શુભારંભ। ગુજરાતમાં આજથી વિનામૂલ્યે બાળકોને અપાશે ન્યુમોકોકલ વેક્સિન। દેવભૂમિ દ્વારકા જિલ્લામાં ભાજપનો ત્રિદિવસીય પ્રશિક્ષણ વર્ગ થયું સંપન્ન। ભાનવડમાં રઘુવંશી ઉત્સવ સમિતિ દ્વારા આજે યોજાશે રાત ઉત્સવનું આયોજન। બનાસકાંઠામાં એલસીબી પોલીસે ગાડીમાંથી દારૂ સાથે બે બુટલેગરોને ઝડપ્યા। રાજકોટમાં રૂપિયા 5.40 લાખનો દારૂ ભરેલી ટ્રક પકડાયો। પેટ્રોલના ભાવમાં 34 પૈસા અને ડીઝલના ભાવમાં 38 પૈસાનો થયો વધારો। નેચરલ ગેસનો ભાવ વધારો મોરબીના સિરામિક ઉદ્યોગનો મૃત્યુ ઘંટ વગાડશે। ગૃહમંત્રી અમિત શાહ ઉત્તરાખંડમાં કાલે તરાજ ભાગોનું કર્યું હવાઈ નિરીક્ષણ, ચાર ધામ યાત્રા ફરી કરવામાં આવી શરૂ। ઉત્તરાખંડમાં ભારે નુકસાન પહોંચાડી રહેલા કમોસમી વરસાદે તોડ્યો 104 વર્ષનો રેકોર્ડ। ઉત્તર પ્રદેશ વિધાનસભાની ચૂંટણીમાં કોંગ્રેસ મહિલાઓને 40% ટિકિટ અપાશે। રાહત પેકેજથી વંચિત ઉપલેટાના 18 ગામોનો સમાવેશ કરવા પૂર્વ ધારાસભ્ય ઉતાર્યા મેદાને। નેપાળમાં વિનાશક પૂર, 21 મોત અને 24 થયા લાપતા। શેખ હસીનાએ કહ્યું, ધાર્મિક હિંસા ભડકાવનારા વિરુદ્ધ આકરા પગલા લઈશું। તાલિબાનના ગૃહમંત્રીએ સુસાઇડ બોમ્બર્સને ગણાવ્યા હીરો, પરિવારને ઇનામ આપવાની કરી જાહેરાત। દુનિયાભરમાં ઋતુઓ બની વિકરાળ, સદીઓ હજારો વર્ષોના તૂટ્યા રેકોર્ડ। જમ્મુ કાશ્મીર સહિતના વિસ્તારોમાં શુક્રવારથી જોરદાર હિમવર્ષાની ચેતવણી।